નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપણું આપણી YouTube ચેનલ માય ડિયર સ્ટુડન્ટ વિથ જિગ્નેશ સર. આપણે જે છે પ્રકરણ 4 એની આપણે તૈયારી જબરજસ્ત રીતે કરી રહ્યા છીએ અને આપણે હમણાં જે જાહેર થયું એના પ્રમાણે આપણી એક્ઝામ જે છે એ પણ ટૂંક સમયની અંદર આપણી પાસે આવી જશે. એની અંદર આપણે પ્રકરણ 4 નો સમાવેશ કરેલો છે. તો આપણે પ્રકરણ 4 માંથી આજે એવો દાખલો લઈને આવ્યો છું કે જે દાખલો મોટાભાગે જ્યારે વિદ્યાર્થીઓ ગણતા હોય છે ત્યારે કાં તો ભયનો માહોલ હોય અને ઘણા વિદ્યાર્થીઓ છે દાખલો જોઈને મૂકી દેતા હોય છે. તો આ ચાલો આપણે જોઈએ એવો કયો દાખલો છે. તો 100 કારીગરો દ્વારા એક કારખાનામાં ઉત્પાદિત થતી વસ્તુના એકમોની સંખ્યાનો મધ્યક અને પ્રમાણિત વિચલન અનુક્રમે 60 અને 10 છે. જો કઈ કઈ વસ્તુ આપી છે આપણને ખબર પડી જાય છે. દાખલાની અંદર 100 કારીગરો એટલે કારીગરોની સંખ્યા 100 આપેલી છે. મધ્યક અને પ્રમાણિત વિચલન અનુક્રમે 60 અને 10 આપેલા છે. પાછળથી માલુમ પડ્યું કે બે કારીગરો દ્વારા ખરેખર અનુક્રમે 30 અને 20 એકમો બનાવવામાં આવ્યા હતા, પરંતુ તે ભૂલથી અનુક્રમે 5 અને 45 લખાઈ ગયું છે. જો તમે આમ જોવા જાવ ને તો કાંઈ ફેર નથી કે 30 અને 20 એટલે કેટલા થાય 50, 5 ને 45 એટલે કેટલા થાય 50, પરંતુ એકની જગ્યાએ બીજામાં લખાઈ ગયું છે. એટલે કે આવો ભૂલવાળો દાખલો આવ્યો. તો આપણે ધોરણ 10 માં પણ દાખલાની અંદર ભૂલ આવી હોય એવું આપણે ગણતા હતા n ગુણ્યા x બાર માઈનસ ખોટો અવલોકન પ્લસ સાચું અવલોકન. તો આ દાખલો પણ આપણે એ જ બેઝ થી ગણવાનો છે. ફક્ત ધ્યાન કેટલું રાખવાનું છે કે અહીંયા જે છે આપણને દાખલાની અંદર સુધારેલો મધ્યક અને પ્રમાણિત વિચલન શું છે એ શોધવાનું કીધું છે. એટલે મધ્યક અને પ્રમાણિત વિચલન શોધવાનું છે. તો ચાલો શરૂઆત કરીએ આપણે. સૌપ્રથમ તો દાખલાની અંદર શું આપ્યું છે? દાખલામાં n બરાબર 100 આપ્યા છે, x બાર 60 આપ્યા છે અને s કેટલા આપ્યા છે? 10 આપ્યા છે. પહેલું કામકાજ કરું હું સિગ્મા x શોધવાનું. તો સિગ્મા x ક્યાંથી મળે? તો x બાર બરાબર સિગ્મા x ના છેદમાં n. તો x બાર 60 છે, n એટલે કેટલા આપ્યા છે? 100 આપ્યા છે. 100 અહીંયા ભાગાકારમાં છે, ઉપાડીને અહીંયા ગુણાકારમાં લઈ આવો તો સિગ્મા x બરાબર કેટલા થઈ જાય? 100 ગુણ્યા 60. તો 100 ગુણ્યા 60 કરીએ એટલે કે સિગ્મા x ની વેલ્યુ જે છે એ મને મળી જાય છે 6000. હવે સિગ્મા x 6000 મળી ગયા તો આપણે સિગ્મા x સ્ક્વેર ની જરૂર પડે. તો સિગ્મા x સ્ક્વેર શું છે? તો એના માટે સૂત્ર મૂકવાનું s બરાબર વર્ગમૂળમાં સિગ્મા x સ્ક્વેર ના છેદમાં n માઈનસ x બાર નો વર્ગ. તો સિગ્મા x સ્ક્વેર તો મને શું છે એ ખબર નથી. મને એટલી ખબર છે કે s બરાબર કેટલા છે મારી પાસે? 10 છે. તો અહીં લખ્યા 10 બરાબર વર્ગમૂળમાં સિગ્મા x સ્ક્વેર ના છેદમાં 100 માઈનસ 60 નો વર્ગ. હવે અહીંથી હું વર્ગમૂળ દૂર કરી દઉં તો 10 નો વર્ગ કેટલો થઈ જાય? 100 બરાબર સિગ્મા x સ્ક્વેર ના છેદમાં 100 માઈનસ 3600. તો અહીંયા માઈનસ 3600 છે, આ બાજુ તો પ્લસ થઈ જાય તો 3600 પ્લસ 100 એટલે કેટલા થઈ જાય? 3700. સિગ્મા x સ્ક્વેર ના છેદમાં 100, 100 ભાગાકારમાં છે બરાબર ની આ બાજુ એટલે ગુણાકારમાં. તો સિગ્મા x સ્ક્વેર જે છે એની વેલ્યુ મને મળી જાય છે 3,70,000. પરંતુ આ જે વેલ્યુ મળી છે એ વેલ્યુ કેવી છે? ખોટી છે. શું કામ? કારણ કે અહીંયા આપણને કહી દીધું કે ભાઈ 30 ને 20 હતા એની જગ્યાએ 5 ને 45 લઈ લીધા છે એટલે ખોટી છે. તો આપણે એના ઉપરથી શું કરવાની? સાચી શોધવાની. તો સાચી શોધવા માટે સુધારેલો સિગ્મા x એટલે કે સિગ્મા xi માઈનસ ખોટું અવલોકન. તો ખોટા કોણ છે? 5 અને 45. તો બેયને કર્યા માઈનસ, માઈનસ 5 માઈનસ 45. સાચા ઉમેરવાના થાય તો સાચા કોણ છે આપણી પાસે? 30 અને 20. તો પ્લસ 30 ને પ્લસ 20. અહીંયા તો 50 50 પ્લસ અને માઈનસ થાય, ઉડી જાય, કાંઈ ફેર પડતો નથી. તો કેટલા થઈ જાય? 6000 ના 6000 એમને વાર. પરંતુ જે સુધારેલો સિગ્મા x સ્ક્વેર છે એમાં ફેર પડે. તો એમાં 3,70,000 માઈનસ 5 નો વર્ગ માઈનસ 45 નો વર્ગ વત્તા 30 નો વર્ગ વત્તા 20 નો વર્ગ. તો 5 નો વર્ગ 25 થાય, 45 નો વર્ગ 2025 થાય, 30 નો વર્ગ 900 થાય, 20 નો વર્ગ કેટલો થાય? 400. તો અહીંયા તમે જોવા જાવ તો આ રકમ માઈનસ છે, આ રકમ કેવી છે? પ્લસ છે. તો 3,70,000 ની અંદરથી 2050 માંથી 1300 બાદ કરવામાં આવે એટલે 3,69,250 બચે. તો આ શું મળી ગયું? સુધારેલો સિગ્મા x સ્ક્વેર મળી ગયો. આપણી પાસે ટોટલી બધું મટીરીયલ તૈયાર થઈ ગયું. ખાસ અહીંયા યાદ રાખવાનું છે તમારે, આપણે 10માં આવતું એ જ વસ્તુ આવે, માઈનસ ખોટું અવલોકન પ્લસ સાચું અવલોકન. એને મૂકીએ એટલે આપણો દાખલો ફટાફટ ગણાય જાય. તો અહીંયા 3,69,000 આવી ગયો. હવે સુધારેલો મધ્યક એટલે સુધારેલો સિગ્મા x ના છેદમાં n એટલે 6000 ના છેદમાં 100 ભાગાકાર કરો એટલે સુધારેલો મધ્યક કેટલો મળે છે મને? 60 બાર મળે છે. બરોબર. એટલે x બાર બરાબર વેલ્યુ કેટલી આવી ગઈ? 60 આવી ગઈ. એટલે જૂનો x બાર હતો એ નવો x બાર આવે છે.
x બાર માં કઈ ફેરફાર આવતો નથી. સુધારેલું પ્રમાણિત વિચલન એટલે કે s શોધીએ આપણે તો ઈ શું આવે તો વર્ગમૂળમાં સુધારેલો સિગ્મા x સ્ક્વેર છેદમાં n માઈનસ સુધારેલો x બાર સ્ક્વેર. તો અહીંયા 3,69,250 છેદમાં 100 માઈનસ 60 નો વર્ગ. તો આનો ભાગાકાર કરો એટલે કેટલા થઈ જાય તો 3692.5 માઈનસ 3600. અહીંયા બાદબાકી તમે કરો એટલે જવાબ આવે 92.5. 92.5 નું વર્ગમૂળ કાઢો એટલે જવાબ આવી જાય 9.6177, જે આપણો જૂનો જવાબ હતો 10. 10 ની જગ્યાએ સાચો જવાબ કેટલો આવી જાય છે 9.6177. તો આશા રાખીશ કે આજનો દાખલો જે છે આપણે સમજાઈ ગયો હશે. ને આવા જે કંઈ ટેક્સના દાખલા હશે, આપણે ઉદાહરણ નંબર 25 નો દાખલો છે, તો એ બધા દાખલા જે છે હું તમને સાથોસાથ ગણાવતો જઈશ કે જેના કારણે તમારા મગજમાં કોઈ પણ પ્રકારની દ્વિધાને સ્થાન રહે નહીં. તો દાખલો સરસ રીતે આપણે લખી લેશું. ધન્યવાદ.